મારા બાપ જન્મલની દેવી ગરીબનો મુઠી ગોળકો ખાય સંદર્ભે કંકુના અક્ષર માંડી મારો દાદો કલ્યાણીઓ બનાવી અમારા દિનેશ ભુવાને મારો દાદો કલ્યાણીઓ બનાવ્યો બેટા હજીવન બનાવી મારા કલ્યાણી એના મખે અમારો પિયાલો નહોતી એને મને પાવાની દેવી મને હકતડીને મને ભીમડીયાની દેવીને જગતમાં મને કોઈ જાને ને તુમરણ અજાને પૂરા રાજ નરદરિયો હોતો નિંદર ભર્યો ને પેટ ભર્યાના કામ અટાણે આ છોકરાએ મહેનત કરી છે અમારા ગોપાલભાઈ હાદુલભાઈ કાળજુ કપાતો તો લાઈટ વહી ગઈ ને આમ જાય આમ જાય આમ જાય અહીં મળે અમને કેટલો ભાવ હતો તારી તોડીને ભેગું કર્યું કોકના ઘરમાં હોય કોકના ઘરમાં ન હોય આજ મારી દેવીએ મને દીકરા જેવા દાન દીધા છે મારી નાત મારી દેવીએ કોઈ નો આપે એવું મને આપ્યું છે મને મુનિયા અમારા હાદુલભાઈ ના છોકરાનો 20 વર્ષ થઈ ગયા હતા અને અમારા દિનેશ ભુવા સાહેબ વિશ્વાસી જાણો છો સંજયભાઈ આ બાજુ પધારો આવો આવો આ વસ્તીની તાંદળિયાની ભાજી છે મારી સબરીની ઝૂંપડી છે સબરીના મીઠા બોર છે મારી સુદામાની તાંદળિયાની ભાજી છે પણ મારા દિનેશ મારી વસ્તીને મેં કોઈ દી રોતા નથી રાખ્યો જેથી જેથી જમવા ઉતરી છું કાંઈક કાંઈક મારી વસ્તીને દેતી ગઈ છું અને આજ આ જગ્યામાં મારા પહોળાને કેને રોવે નહીં હું જમીન બેઠી છું શું વાતની ઘટ છે મારા પહોળા તેથી તો મારી વસ્તીને દુઃખ હતું અને આજ મારી વસ્તીમાં કઈ ખામી છે કઈ ખામી રહેવા દીધી મેં જન્મલી દેવીએ માયા માંગે ને માયા આપો દીકરા માંગે ને દીકરા આપો બેટા જો માયાનો ખજાનો નો ખોલી દઉં ને અને ભૂખ્યાની વાતો બની અને ભાતની ભતવાણો બની મારી વસ્તીને હગાથી નો રખડું તેથી મને જન્મલી દેવીને કોઈ લાગી જાય પણ મળે છેતરતી નહીં આમ જો આ પાખો વિનાના ઢોળ મને અટાણે કળાહીન બની ગયા હતા સાના કોઈ રાખતું નતું દેવી જમીન અમીનો ઓટકા લઈને બેઠી હતી ડોશીમાં કોણ છે ભાઈ વાહ દોસ્ત કેવડી ઉંમરે કેમ પગે લાગીશ મને મારી વસ્તી ને આવી માઉથી દેવી પાસે વળો મને મારા બોટ પોઈન્ટ ખીડા છો
મરદીની સિયાત કલ્યાણીઓ બનેવી ખાઈને ઊભી રે મર કલ્યાણીઓ મની નાત જીવ તો વ્યવહાર કરી અમર કરી આવી મામુ જગતમાં ન મળે મારી માં પ્રેમા જેવી મામા મળે આ હોનલે ઢાકે એ દર બસડા હબળ હબળ આ વસ્તીએ પેટે પાટા બાંધી લાગા લોટ કરી મને ભેગું કર્યું છે તને કાસ્ટમાં કણે કાપે છે બેટો તો કાસ્ટમાં કણે ખાય મારી વસ્તીને સેસ કરનો હિસાબ ન દીધી જાવ ને તે મને જેલ જલ્દી દીધી ठीक रेवो हलाय नो हलाय हमारे कलो वाले महाराज क्षेत्रवा देती ने मारा बाप नथुनी देवी सापा मारी जा देव देमा पेटना पापड़ा करवा बड़ी मस्ती में धन से मारी तारा नाम नहीं पण आम जो वस्ती न बळ से एना झोपड़ा न बळ से एना बसड़ा न बळ से माया
બોલ કાંઈ તને દી આવે મને એમાં કઈ વળે નહીં આ તો તને દી આવી છે વાહ મારી વાહ જોતી માયા નથી જોતી મેળી બોલાતી પણ મળે આ લાવરા તેતરા વાળો ઘેરો છે પણ એનું ગોવાળું મુક્તિ ને ખમા મારા દિલ છે હાથમાં લાકડી લઈ 80 વર્ષની ડોહલી બની મારી વસ્તીને ગોવાળી ન કરું तेरी मन जेल में देव ने जगत में हमको खोज लगे बाप आम देवी ने दी आवी जोई मारी नाय એને માંગ્યું નતું એની પાસે દેવી પાસે માંગ્યું નતું બેટો બેટો રોતો તો અરે મારા બાપ જન્મલે દેવી બાવડું પકડ્યું દીકરા રોમા मैं कोई ने रोता राखी नहीं हूं तुम रोतो राखी नहीं जाऊं હું રોતો રાખી નહીં જાઉં પણ મારી કીધી કહીએ મારે કયા મારે જે તારી બહુની ભૂખ નો ભાંગી દઉં અને મારી વસ્તીમાં દીકરાનો ખજાનો નો ખોલી દઉં તેની મને જન્મની દેવની જગતમાં મને ખોટ લાગી જાય પણ મનાય આ વસ્તીમાં પ્રથમથી દુઃખ આલ્યું આવે છે પણ દેવી કામ કરતી આવે છે કોઈને રોતા નથી રાખતી મારા બાપ ભીમડિયાની ઉંમર 60 વર્ષની થઈ ગઈ હતી 60 માતા 7 વર્ષની થઈ ગઈ હતી એના પેટ સંતાન નતું તે આપણી સમાજની માઓ છે ને મારી માં પરિમા કે બડે મારા કુળમાં કાળુડી પૂજાય છે મારી કદડી પૂજાય છે બડે મારી કઈ ભૂલ આવી ગઈ મારી પરિમાથી મને પેટમાં પાસી રાખી તારા ખજીને ક્યાં ખોટ છે મારી નાય એમાં જગ્યામાં દેવી આજ ખાવા ઉતરી છે ને બેટા મારા દિલ્હી છે તને કલ્યાણીઓ બનાવ્યું છે જો જે માણાનો નો થાતો હાદુળભાઈ મારી ભીમડિયાની દેવીનો રજે મારી જેડમલની દેવીનો રજે કોઈ વાત ની ઘડી પડે તે મને કારુડીને હાથ પાડજે તારી ભવની ભૂખ નો ભાંગી દઉં તે મને જેડમલની દેવી પણ મારી નાય દેવી કીધી કરવી બડા મારી નાત દેવી ને કીધી કરવી દેવી કીધી કરવી દાદા નરસિંહ દાદા કલિયા અને દાદા વાલજી ત્રણ ભાઈઓનો સૂર હતો ત્રણનો સૂર ત્રણના સૂરની દેવી કહેવાય મારા બાપ જન્મની દેવી પણ આ તો વિશ્વાસ છે પહેલેથી ગરીબ છે ટકનું લાવી ટકનું ખાય નબળું પાણી
મારી નાક એક દિવસનો સમય એવો બન્યો મારા બાપ નરસિંહ પર આવી ઉભી રહ્યો મારા નરસિંહ હું તો શું જાગે હું જળમલની દેવી બોલું છું હું ભીમડીયાની દેવી બોલું છું મળે અટાણે તું આવી કોણ છો હું તારી વડવાની દેવી છું બોલને મળે કે મને નરસિંહ મારે ખાવું છે અરે શું તારે ખાવું છે તને ખવડાવો તો ખરો મળે પણ પાછો વળી નજર તો માન પાછો વળી નજર માન મળે મારી પાસે માયા નહીં હોય તો જોણી વાળી લઈશ મારી નાક ભીખી લઈશ પણ મને કાલ દુનિયા વાતો કરશે કે મને અમારા ઘરે તૈણાના ઘરે કાઈ નથી હો એ કોઈ છોડવો નથી કાલ જમીન ઊભી રહી છે ને ખવા કે મારા બાપ જન્મ લેવી દીધી અમને દુઃખ છે તને ખબર નથી તું ક્યાં જાણ છો હું નરસિંહો જાણ અને તું જાણ પણ કલ્યાણ બાપા વિશ્વાસી હતા એને દેવીની ગતિ રતીની કઈ ખબર નહોતી પડતી શું દેવી કહેવાય શું દેવીની વાતો કહેવાય એને કઈ ખબર ન પડે પણ દેદી સાંભળ મારા નરસિંહ તારી કીધી કરી દઉં તો તમારી જલમલની દેવીની કીધી કરી દઈશ ને હા મળે કે જા તો તૈણેના ઘરે નામાધારી દીકરો નો દઉં આ દીકરાના ખજાના નો ખોલી દઉં ને તો તમારી જલમલની દેવીનો ખાધેલો હરામ થઈ જાય મારી વસ્તુની કીજે પાસ કરો પાસ કીજે અને એનું આહુડું પડે આ જગ્યામાં અને મારી વસ્તીના આહુડાનો તો હિસાબ ન કરી દઉં ને અને જળમલની દેવી મારી વસ્તીના આહુડા લૂસવા ન આવું ને તે બધી પાવાની દેવી મને તો ગાવડામાં કતડીને ખોટ લાગી દઉં પણ ઓરતો ન કરીશું અને કરી લે મારી વસ્તી કદાચ ઓરતા કરી લે આ જમીન બેઠી છું મારી વસ્તીના મનના ઓરતા જો ન પૂરા કરી દઉં ને તો મને જળમલની દેવી વળે વળે ન્યા વળાકડો કરે છે દુખ્યો છે વાડીમાં એકાદો છોડવો દુખ્યો હોય વળી ક્યાંય નજર નથી કરતી હાદુરભાઈ કારણ કે બધાના દુઃખ ભાગ્યા છે બાકી છે કે દીકરા તેથી બોલી હતી ને તેથી મારા ગોપાલિયો ભાઈ એ તો ભાઈ બે પગમાં પડી ગયા ગઈ વખત દેવી બોલી હતી ત્યારે મારે હાજરી હતી સાહેબ કે મારા દિનેશા અમારી હાદુડિયાની વસ્તીને કહી દે રોવે નહીં આજે ખાધું ખાધું જા આજથી નહીં ખાવ જો 20 વર્ષે જો દીકરા જેવા દાન ન દઉં ને અને ડોક્ટરના નિદાન કરી ખોટા કરી જો નો ખાવ ને તે મને જન્મલી દીકરી મને ખાધી ખોટ લાગી જાય છે આજ ડોક્ટરના નિદાન ખોટા કરી પણ
હાંભળ હું તને કલિયારીઓ બનાવું છું મારા દિનેશિયા હું તને કલિયારીઓ બનાવું છું બનીનાજ મારો કલિયારીઓ બની જા અને જગ્યાની માલપા કોઈ રાવા કોઈ દૈતડા નાખી જાય અને કોઈ વીર કોઈ વિદ્યા નાખે એ જો દાદરાનો શિવાળો સાસવા દઉં બેટા જો પસાડી નો મારું ને તો મને જન્મની દેવીના ખાધેલો મારી નબળો ભાગલો મૂકી કોઈ હારાનો હંગાત કરી પછી તો આવ્યા છે બાપ થવાના તો સહી કોઈ રોકાવાના નથી પણ કમાઈ એવી કરીને વહી જાવ ને માણા તો યાદ કરે પણ દેવી યાદ કરે તેથી મારે નરસિંહ બાપાને જવાની વેળા થઈ ને નરસિંહ બાપા વખતમાં 30 વખત દેવીને ખવડાવ્યું 30 જાતો ખબર ખમા ખમા મારા નરસિંહડા મન તારી જેવો કેળો નહીં મળે પણ એને એક છોડવો સાહેબ અમાર નરસિંહ બાપાને એક જ છોડવો કુંદડી સડી કાળે વાદળે જેને બસડા મૂક્યા પેટ કુંદડી આદુળભાઈ સડી કાળે વાદળે જેને બસડા મૂક્યા પેટ સૌ મહિને આવીને એના બસડાને ઓળખે કુંદડીને વાલો મીઠો મેરામાન અને એના બસડાને વાલા બેટો તમારા નરસિંહ બાપા અમારા કલ્યાણ બાપાને બોલાવ્યો ભાઈ છોકરાને ધ્યાન નાખજે આપણે બસડાને ધ્યાન નાખજે બધી દેવીની કીધી કરજે તું અજાણ છો ને બધી દેવી તને નહીં છે તને દેવીની ગતિને કઈ ખબર નથી પણ મારા નરસિંહને જવાની વેળા થઈ ગઈ છે આમ બે ભાઈ વાતો કરે છે અમારા કલ્યાણ બાપા ભાઈ તું મને મૂકીને વહી જાય છે મારું કોણ છે મને વનનો રોજલો કરી મને ક્યાં મૂકીને તારે જાવું છે મારો હથવારો તોડીને તો વહી જશે એક તો નાનપણમાં સુખનું સપનું નથી જોયું સુખની ઘડી જોઈ નથી અરે મારા દિનેશા જગત મૂકીને વહી જાય પણ હું જન્મ લે દેવી મારી વસ્તીને મૂકીને જાવ ને મારી નાચતી દેવીનો સકમ સોર બની જાવ
વસ્તીને ધ્યાન રાખજે, મારી દેવીના દ્વાર ખુલ્લા રાખજે, મારી દેવીની કીધી કરજે. જાઓ નરસિંહો મારી દેવીને ભલામણ કરતો જાવ છો મારા ભાઈને છેતરતી ને આવી બે ભાઈની જોડી આહા કરતા વાર લાગે દાદાનો જીવ જાય, જીવ આવે નરસિંહ બાપા પોતે હાલી નીકળે. પછી તો વનમાં એકલું ઝાડવું થઈ જાય. એટલે માણાને દુઃખ પડ્યું હોય ને દિનેશભાઈ, એને દુઃખ ની ખબર હોય. સુખિયા પાસે દુઃખ ની વાત ન કરાય. સુખિયા પાસે દખડાની વાત કોઈ ન કરાય. પાટાનો બાંધનારો પીડા નો જાણે. વીતી હોય એ જાણે, પર વીતી જાણે ને મારા બાપ. મિત્રો દુઃખ તો પડ્યા હોય એને ખબર હોય, માથાના હબાકા નીકળ્યા હોય એને ખબર હોય, વિસીના ડંખ લાગ્યા હોય એને વેદનાની ખબર હોય. સુખ્યા પાસે વાત કોઈ દી ન કરતા. ત્યાં રોવાય એ આપણા દાંત કાઢે. માણા બહુ રોતો હોય તો હું કે ખબર છે આને તો નશો કરી લીધો છે, નશામાં રોવે છે. નશામાં ન રોતો હોય, એના અંદરનું હૈયું રહ્યું ને એનું પીગળતું હોય, એનું હૈયું રોતું હોય ભાઈ. એને રોવું ન હોય જગત સામે, પણ રોવાઈ જતું હોય. શું લેવા કે મારા બાપની દેવી મારું ધણી નથી થઈ ને તે દે મારા કલ્યાણ બાપા અમાર નરસિંહ બાપાને કહે છે કે ભાઈ એક તો મને દેવીની ગતિની કાંઈ ખબર પડે ને, તો મને મૂકીને વહી જશે. અમારા અટક્યા કોણ ઉકેલ છે? તે નરસિંહ બાપાની આંખમાંથી ટાપડા પડી ગયા. જળમલની દેવી અમારો ભાઈ અજાણ છે, તારા પારા મૂકીને જાવ છો ક્ષેત્રથી ને. અરે મારા નરસિંહ હું જળમલની દેવી જો આ કલ્યાણ ક્ષેત્રમાં જાવ ને તો મને મથુડાની દેવી મને પૂછે મારી નરસિંહ બાપા વ્યાઈ ગયા. પછી કલ્યાણ બાપા પાસે દેવી આવી. વાતની મજા તો હવે છે સાહેબ. માણાનું થવાય દેવીનું થવાય, દેવીનું થવાય થાવું હોય તો. કલ્યાણ બાપા પાસે દેવી આવી. મારા કલ્યાણ મારે ખાવું છે. એક એક ભુવાઈ, એક એક પેઢીમાં દેવી કામ કેવા કરતી આવે છો. અમાર નરસિંહ બાપાની કીધી કરતી હતી. હવે કલ્યાણ બાપા પાસે દેવી આવી કે મને કલ્યાણ મારે ખાવું છે. મને વિશ્વાસ છે તારી ગતિની મને કાંઈ ખબર પડે નહીં, હું તને કેમ જમાડીશ? પણ તારે ખાવું છે કે નથી ખાવું સાંભળે. પાછો વળે નજર તો માય મારે હું ખોટ છે એ તો તને ખબર છે. તને મને મારા બે દીકરા અને મારા ભાઈ નો યુગ દીકરો, મારા બાપ નરસિંહ મને તો વ્યો ગયો. એનો એક સોડવો છે મારા બે દીકરા. એના ઘરે કાંઈ નથી. જો એની કીધી કરી દેતી હોય ને દીકરા દેતી હોય તો તને જમાડવું. તો તારી કીધી કરી દઉં લે. અરે મારા કલ્યાણિયા તારા મુખમાંથી વેણ પડે જોઈ નો કરી દઉં. મને જળમલની દેવીને ખાધેલું
ખાવાની ભૂખી નથી હો અંતર ખાવું નથી હું તારા ભાવની ભૂખી સૌ મારી હમો ભાવ રાખ તો કદાચ દીકરા જેવા દાન નો દઉં ને તે મને જન્મની દેવીને કોઈ तो तुम મને ઓળખીશ ને ક્યાં મળે તો તારી કીધી કરી દેશે ઓલા સુર બજર કોને નર્તન નગરી થી અલયો હોમ કરતો તમારા દિનેશી તારી વસ્તુની મારી પાસે કોઈ ખોટ હોય અને મને કારોડીને હાથ પાડ તારી વસ્તુની ખોટ જો પૂરી ન કરતી જાવ ને તેની મને જન્મની દેવના ખાધેલો ખોટ થઈ જાય પછી મારી રાજ દેવીએ લીલુભાઈ આ દિનેશભાઈ વિશ્વાસ લીલુભાઈ દિનેશભાઈ અને ભૂપતભાઈ આના ઘરે પારણા બાંધે માંગો માંગો મારી વસ્તી તમે માંગતા ભૂલો અને જન્મની દેવી જો દેતી પાસે પડી જાવ ને તેથી મારું નામનો સાડીઓ બાજુ પર મારી વસ્તી પાસ કરમ પાસા રહીજો મારી દેવીનું પૂન પાળજો માયા માંગો માયા આપું ખેતર વાડિયું ખોડા મારી વસ્તીને માંગી જો હું આપું ને તે મને જન્મની દેવીની જગતમાં કોઈ લાગી જાય ઈશારાના ઘરે દીકરા દીધા અમારા દીપાભાઈ હોતે હવે દેવીની કીધી કરી દેવી પડે લે મારા કલ્યાણિયા અમારી દેવીની કીધી કરી દે મારી જન્મની દેવીની કીધી કરી દે તારી મારી વાત શું છે મને બહુ સારો શબ્દ કીધો હતો દિનેશભાઈ આદુલભાઈ મેં કીધું કે મારી વસ્તીને છેતરતી નહીં અમુક માણાના શબ્દો મને લાગે માણા ગમે એ હોય મેં કીધું ને મારી આંખમાં આહોડા પડી ગઈ મારી વસ્તી છેતરતી નહીં આ વસ્તી રોતી હતી એટલે કોઈનું આહોડું મારાથી ન જોવાય છે દુખી હોય તો રોતો હોય સંજયભાઈ તઈ દિનેશભાઈ એટલું કીધું કે મારી વસ્તીને છેતરતી નહીં ફટ બોલ્યો મેં મારી વસ્તીને છેતરી મારી વસ્તીએ મને છેતરી હા હું તો દેવી તો દિયાનો સાગર સૌ કરુણાની મૂર્તિ સૌ હું તો માં સૌ માં કોઈ દી વસ્તીને નો છેતરે પણ મારી વસ્તી મને છેતરતી જાય છે દેવી શું કરું પણ મારી નાચ તેથી મારા કલ્યાણ બાપા એટલું કીધું મારી એક દીકરા વાળા નહીં રૂપિયા વાળા નહીં રામ લક્ષ્મણની જોડીઓ બનાવી મારી જન્મની દેવી હોય ને તો રામ લક્ષ્મણની જોડીઓ બને તો તારી કીધી કરી દઉં આય મારા કલ્યાણિયા તારા બોલે ખોલે મદાની સૌ જા રામ લક્ષ્મણની જોડીઓ શું પણ આ જગ્યાની મારી પાસે નોકરી નો બનાવી દઉં ને તે મને કારોડી મને ખોટ લાગે
હતા કલ્યાણ બાપા વખતમાં 10 વખત જમી ગઈ. પણ ધર્મ કસોટી કરે ને લાઈન મારી વસ્તીની ખબરે જાવ. ભલે ગમે એની દેવીનું ગાતા પણ શબ્દ લાગી જાય ને ગમે એ રોઈ જાય. લાઈન મારે કલ્યાણ પાંચ મને ઓળખે છે કે નહીં મારો કલ્યાણ. પણ દેવીએ કીધું તું મારા કલ્યાણી સાંભળ મને વસ્તી નો બતાવતા તારી મારી વાત છે હું દુનિયાને ઓળખતી નથી. મને વસ્તી મને બતાવતો નહીં મને વસ્તી મને દેખાડતો નહીં મને જન્મલની મને વસ્તી નો બતાવતો. મદ્રાસ થઈ ગઈ દેવી આવી. બેટા હું તો શું જાગે છે જો દેવી નાગણી થઈને આવી હતી ક્યાંય નહીં ગઈ હોય. અમારા હાથુડાભાઈ ના પગમાં 4 દિવસ સુધી નાગણી આવી હતી. આ કઈ વાતો ખોટી નથી થઈ. નાગણીને જોઈ જાય તો જેવા તેવા માણાના સાહેબ કાળજા ફાટી જાય. ઠાલે કરીએ શેતર પીડું માને બેસી દીધી. મને હાથુડિયા મને નાગણીને મને સુસો પોરા મારે બેઠા મને ઓળખ તો કલ્યાણની દેવી સૌ જન્મલની દેવી સૌ અરે હાથુડિયા તારી કીધી નો કરી દઉં પણ મારો બની જાય. હાલમાં દેવીને દુઃખ સમય જગ્યામાં હાલ જો મીડિયા મોતીની ભાતું નો પાડી દઉં ને તેને મને જન્મલની દેવી મને ફોન રાખી. ટોપરો જો હોનો પડવા દઉં ને મારા દિનેશ તેરી મને જડ પર લેતી મને જગતમાં મને ખોઈ નાખી જાય. પણ મારી વસ્તીમાંથી કોઈ રાવા કોઈ દૈતડા જાગી જાય અને મારી વસ્તીનો એક કણુકો ખાઈ જાય તો ગાડા નાસ્તો નો સાવ ને અને હકત ને આગળ મૂકું. મારી વસ્તીનો બધી બધી હિસાબ નો લઈ આવું અને ધાંગધ્રાની બજારની માલ પર તો કાના નાશ નો સાવ ને તો મને હકતની મને જગતની માલ પર મને ખાધેલું ખોટ હવે ભાઈ મને બે શબ્દ દેવીના દાણા જોવા છે. દેવી પારખા કરે મારો જન્મલ જગતની માલમાં મારી ગાય મારા દાદા જન્મલની દેવી પારખા કરવા બેઠી. મારો કલ્યાણીઓ મને ઓળખે છે કે નહીં. દેવીને રોકાવટ કરી દીધી. વસ્તી બતાવી કે મારી વસ્તી નથી આવતી ભયું નથી આવતા હું કલ્યાણીઓ એકલો નહીં આવું. તને શું કરતા કીધી કરી દેશે. તઈ દેવી બોલી હતી કે હમારા બાર મેના પાણી છે મને વસ્તી મને બતાવતો નહીં મને વસ્તી બતાવતો નહીં મેં તને ના પાડી છે. હાલ મારી કીધી કરતા તારી મારી વાત છે. હું જગતને ઓળખતી નથી જગતને ઓળખતી નથી. તારી મારી વાતો હતી જગતને નથી ઓળખતી. એ મારા દિનેશ આચાર હું તને ઓળખું છું
मैं तले कल्याणियों बनायो सा जग्यामां तारी कीधी नो कई अन तू बोलो से पाली नो दઉં ने तू बोली क्यों सो तू और पाली नो दઉં पगे लाग तेदी मने जन्मलनी देवी ने खोट लागी मानस होय ने आमा तो जो दिनेश भाई देवी नु थाव होय ने बाप ने मूकी देवो पड़े दीकरा ने मूकी देवो पड़े वाला हगा ने मूकी देवा पड़े देवी नु थाव होय तो माणा ना नो थवे माणा ना थाय ने પછી દેવી નો નો થાય મારી રાય પણ આંબો હોકા ઢાબર બન્યો ઓલી કોયડી બેઠી ટવકા કરે એના આગુના ગુણ હાંભળે આમાં તો આ વાતમાં તો સાલે સાલે વરની જડું લાગી જાય 80 વરની જડું લાગી જાય ઘણી જગ્યાએ દેવીઓ લેજો લઈને ઊભી છે માણા ના થા ને એમાં હા 80 વર્ષ વીતી ગયા જાળિયા બાજી જાય જાળિયા देवी નું નામ ન લેવાય તો માના ન થાવ હોય તો દદી 6 મહિના દેવી આવી તમાર હાદુળભાઈ પોતાના બાપને કહે છે કે બાપા તને દેવીએ ના પાડી છે તમારો બાપ છો ને હું તમને બીજું કઈ કહી ન શકું કારણ કે તમે મને અવતાર આપ્યો છે મને જન્મ આપ્યો છે પણ બાપા તારા મારે શેડું પડી જાવ તો દેવી ની વાત નથી પાડતો ને દેવીએ ના પાડી છે મને વસ્તી બતાવતો ને મારે કલ્યાણી તે પોતાના બાપના મુખમાંથી એટલો વેણ નીકળી ગયો કોઠણ હાદુળિયા તું અમને ભયું ને નોખા બળવાસ તારે વિખુટા કરવાસ નહીં તારા ભયું ને વિખુટા કરવા તો હાદુળિયો રોવા મીઠ બાપા મારે વિખુટા નથી કરવા પણ આ નાગણી છે અગ્નિની ધાર અગ્નિની બાપ જ્વાળા છે તલવારની ધાર છે દેવીને નહીં પુગાય રહેવા દે કે નહીં તારા ભાઈને નોખા પાડવા આ વેણ બધાને લાગે ભાઈ થઈ કીધું બાપા રવા દે અજે તને ના પાડું છું દેવી કાળ વકરાણ બની જાય ને આ સોધારી ધાર છે જાતા કાપે વળતાય કાપે રવા દે મનખ્યાનો થામા એ મનખ્યાને થયા ને 80 વર્ષ વી આવી આ વાત ઘણા કહે છે ભાઈ દેવી ખાવાની ભૂખી છે રતિની ભૂખી છે देवी ना नो थाव એટલે 52 જાતો ખવરો તો ભીતડ નામાં કરતી જાય મે ખાધું જ તારું પણ મારો બની મને ખોરું નાળિયેર દે અને તાતડિયાની ભાજી દે તારી તાતડિયાની ભાજી ખાઈ પર દિનેશ જો સંદર્ભ કંકુના અક્ષર નો માનતી જાવ ને તેર મને જન્મ લીધી મને ભીમડીયાની દેવી દદી બાપા રવા દે દીવી ખા કરી લેવો 100 મહિના નહીં જાય 100 મહિના વીતી ગયા ને વાતની મજા છે સાહેબ આ કો સાંભળે ને આ વાર્તા સાંભળે ને એને એમ થાય દેવી નો થવાય માણાનું નો થવાય ભાઈનું નો થવાય દીકરાનું નો થવાય અગાનું નો થવાય બાયડીનું નો થવાય દેવી લેલો લઈ જાય
લઈ જાય રાફડા બાજી જાય રાફડો બની જાય સાહેબ જાળા બાજી જાય એ 100 મહિના થયા ને ફટકા કરી દીધો કલિયાળ બાપ નો કારજ તો કરવું ને આવી વાત તમે માંડલિયા કુળની સાંભળશો YouTube માં માંડલિયા કુળની વાત છે મારા બાપ પુતળેની દીવીઓ એના બાપ મરી ગયા ને એને હાડકા પીપળે બાઈ બાંધા મારી દેવીની નમાઝ મારું પાવડું પાણી નથી પાવું મારું પાવડું પાણી નથી પાવું મારી દેવીની નમાઝ છે મારી દેવીની કીધી જ કરી એને વળાકો લાવ્યો છે મારા પગલાથી વળાકો ખેલવાય પણ છતાં આત્મા છે આત્મા પાછો ન વળે મરે ત્યાં સુધી આત્મા પાછો ન વળે મારે હાથુડિયા રોમા બેટા મેં તને સેવા કરવાનું કીધું છે તારી સેવા જવા દઉં ને આ જગ્યાની માલપા તું મારો બની જે વાત માંડી છે અને કોઈ દી તને દુઃખનું આહુડું પડવા દઉં ને તે મને જડબલની દીવના કામ પૈસા ખાધા ને મને ખોટા કીજે જા નદી પીડા ખાવાની ભૂકી અને મારી વસ્તી રોવે છે ને મને જડબલની દીવીને હારું નથી લાગતું અને બેટા તું મારો થઈને વાત કરી છે આ દુનિયાની માલપા મારી વસ્તીનો ઓછળું આહુડું પડવા દઉં ને અને પલે પલે જો ખબર ન લઉં ને તેની તો મને જડબલની દેવીને મને ખોઈ લાગી હવે અમાર કલ્યાણ બાપા વ્યા ગયા એક દિવસ બે દિવસ ત્રણ દિવસ કારજ કરવાનો સમય આવ્યો નાગડી બની ગયો મારા બા ભીમડિયાની દેવી મારી માં પરિમાની બાપ નાગડી બની ગઈ હવાવતી નાગડી બની જા હું તો ની આવીને ઉભી રહી મંડી ડોલવા આવો અમારો ભાઈ સાહેબ એક રંગા એક જીવા એક મારાના મોતીડા બેટા મને જન્મલની દેવી આ જગ્યાની માલિકા મને ગતિ મેળવી છે ને મને કાશલીમાં કણુકરો આપ્યો છે ને હું જન્મલની દેવી જો ખાન ખમાની ન કરું અને મારા સંદર્ભ જો કંકુના અક્ષર ન માનતી જાવ ને એ મને દિલ્હી છે જગતની માલિકા મને જન્મલની દેવીને કોઈ એક દિવસ નાગણી આવી ભાઈ જનાવર આવી જાય પોતાના ભાઈને કે દિનેશભાઈ બાપા તો આવી ગયા પણ આ નાગણી આવી પગમાંથી બેઠી છે મારા જમણા પગે આવીને બેઠી છે શું કરવું પગે લાગ્યો ફટ હોય દખનો દીધો મારી વસ્તીને મારીશ ને તો કારુડી ગોજારે બની જાય છે પણ જીવાલી ઝઘડો ન કરું મારા દિનેશા ભૂલ તો મારા કલ્યાણિયા કરી છે મારી વસ્તીએ ભૂલ નથી કરી હાથોડીઓ તો મારો બનીને વાત કરતો તો કે બાબા તો દેવીની કીધી કે તે વસ્તીને બતાવીમાં તારે વસ્તીને બતાવવાની જરૂર નથી એક દિવસ વહી બીજે દી આવી શાદી સુધી એક વાર તો સાથી માથે બેઠી કાળિયા ફાટી જાય એ મારા હાથોડિયા બીસ ને હો જા હું તને શેતરું ને તો વળવો લાગતો બની શેની મારી પર કારુડી હળગી જાવ પણ હા ભાઈ મારી કીધી કરી દેશ આ મને કરાઈ દેશ તું કે પણ મારા બાપના પાવડું પાણી તો પાવા દે દાણો કરવા દઉં પાવડું પાણી પાવા દઉં પણ મારી કીધી કરો તો
કે અમારે તારી કીધી કરશે મારા બાપ જન્મની દેવી મારા બાપ ભીમડીયાની દેવી મારી માં પરિમાની દેવી મારા કલ્યાણિયાને મારા અમર કરી ભલે ને ભૂલ કરી પણ મારો હૈયાનું હાઈડ ગયો હતો મારી પાવાની દેવી મારો કલ્યાણીયો હતો ને મારો હૈયાનું હાઈડ ગયો હતું એને નોખો નતું પડવું ને એટલે ભયુનો વળાકડો નો મૂક્યો છે આ દિનેશભાઈ એ વહી ગયા પણ એને નોખો નતું પડવું આ માળો વિખવો નતો એટલે ભૂલી ગઈ છે પણ મારા કલ્યાણિયાને મારા અમર કરીને ખાવું છે મારી કીધી કરી દઈશ આ મારી કીધી કરી દઈશ તું કેમ કરી દેશે પણ લે મારા દિનેશને મારો કલ્યાણીઓ સજીવન બનાવો મારો દિનેશો નહીં પણ મારો કલ્યાણીઓ બની જાય અને મારી અધૂરી પૂરી કરી દે આ મારી કરી દઉં તારી અધૂરી પૂરી થઈ નરસિંહ બાપાએ માંગ્યું કલ્યાણ બાપાએ માંગ્યું મારા બાપ ભીમડિયાએ માંગ્યું એમાં દિનેશે માંગ્યું આંબળ મળી હું એક રાગ માણસ છું હું ફકીર માણસ છું મને માંગવાની મારે તારી માં વૃદ્ધિ નથી પણ જે તારો બન્યો ને હાથુડિયો એના મોટા છોકરાને ઘરે 20-20 વર્ષના વાણા વાગ્યા 20-20 વર્ષના વાણા વાગ્યા છે અને ગોપાલિયાના ઘરે કાંઈ નથી દે દીકરા જેવા દાન દે હાલ કદાચ મારી પાસે નહીં હોય ને અમે જોલી વાળી લઉં બે છોકરા મુનાભાઈ અને ગોપાલ ક્યાં છે બેન બોલાવો બોલો બોલો બેન ઘરે 20-20 વર્ષના વાળા વાગ્યા હતા ડોક્ટરે ના પાડી દીધી હતી નાખી દેલા ખોલામાં માથું નાખી દે સમય છે અત્યારે
ડોક્ટર ના નિદાન ખોટા કરી પણ હામણ મારા દિનેશિયા મારો કલ્યાણીઓ તને બનાવું સટાણો દિનેશિયા તું નહીં મારો કલ્યાણીઓ બની જાય તારા મખે ખાઈ જો ખમાની ન કરું ને અને સંદર્ભ કંકુનો અક્ષર ન માનતી જાવ અને આની ના તો દીકરા જેવા દાન ન દીધી જાવ ને તે મને જન્મ લે દીવના જગતમાં મને ખોટ લાગી જાય પણ મારી તું બોલી છો ને પાળી દેજો કલ્યાણીઓ બનાવ્યો જીવન બનાવ્યો એનો વ્યવહાર કરાયો પણ મને આ દિનેશ કલ્યાણીઓ બનાવ્યો છે પણ તે અમલ લીધો તે તાંદળિયાની ભાજી ખાધી તને ગતિ મળી છે મને મારી નાયતમાં કેતી જા આ મને લાગોલા વર્ષની બધા પૈકી લાગો नहीं अरे बेटा कोई मारी कुवासी दिकरी मारा दिनेशिया कोई मारी कुवासी दिकरी आजा जग्याમાં ઓછેરો આહુનો પાડે અનો હકતડી જાગી નો એલા ગોપાલ તાર છોકરાને પગે લગાડે ભાઈ તારા દીધેલા બાલુડા મને આ 100 મહિનાના બસલા બેટા મારે વાડીના ફૂલડા જો કરમાવા દઉં ને
મને બગીચામાં ઝાંખ્યા પડવા દઉં ને તો તું મને જર્મનની દેવની જગતમાં મને ખોટ લાગી શું દેવી પા માંગે છે સાંભળી ગયો છે ને હાદુલભાઈ આવો બનાવ અમારે એક ને ઢોળવા બાજુનું ગામ છે હવે 15 17 20 વર્ષ થઈ ગયા પ્રતાપભાઈ બહુ સેવા કરી દેવી મારો બાપલિયો મારો વાલો વિહામો બાપ ઓ હાતુભાઈ આવો બનાવ અમારે ઢોળવા ગામ છે ને કાવીઠિયા મારી કારોની જમીન બેઠી હતી મારી મસાણી જમીન બેઠી હતી બધાય છોકરા ખોળામાં લઈને આવ્યા બધી બાઈઓ પોતાના છોકરાને ખોળામાં લઈને બેઠી હતી અને એક ને 15 20 વર્ષના વાળા વાઈ ગયેલા હોય 20 વર્ષના વાળા વાઈ ગયા અને પેટનો પાસો માણા કહે છે કે વાંજાના અપસુકન થાય માણા પણ દેવી કોઈનો વાંજો ન રહેવા દે બધા ખોળામાં છોકરા હતા પણ ઓલી મારી નાતની દીકરી હતી ને એ ટકર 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 જોયા કરે લાજ કાઢી ગઈ સાથી હવાનો ઘૂંટો ટાણી ગઈ આ હોળા કોઈને દેખાય નહીં પણ એથી નો રહેવાનું ને દુનિયા નથી જોતી પણ મારી પાવાની દેવી જોતી હતી બેટા તારા આહોડા દુનિયા નથી જોતી પણ મને કારુણીને ખબર તો સુલેવા રોજ સદાય સહન નોત્યા એ મઢ મૂકીને ઘરે વહી ગઈ પછી આવો કોઈ છે ને છોકરો ગોતવા માંડ્યો ભાઈ મારું બૈરું અમે કે છે આગા પાછે કે ગઈ છે પણ પોતાનો કુટુંબનો જે ભાઈ હતો ને એની પાછળ કે ભાઈ આ બધા છોકરા લઈને આવ્યા અને બધા છોકરાના કર થાય છે મારા છોકરાનો કેદી વારો આવે છે આવો સમય મારી દેવી કેદી દે અને મારી કારુણી સાંભળી ગયો જા જા બેટા આજા ખાધું જો તને રાજી કરી નો ખાવ ને અને દીકરા જેવા દાન નો દઉં ને તેથી મને ગરીબની દેવી મને કાર્યક્રમ કારુણી માનીથી હલાતો નથી સતાય બે વાર આવ્યા સાહેબ મારી લાકડી નો લેકો મારી ખોખરી મારા બાબા જન્મલી મારી બાબા
આ હુંડલે ઢાકેલા સૌ પરડાલે ઢાકેલા લાવતી મારા બાપ કિણુલી અરે મને દિનેશિયા કોઈ મારી સગાની માલ પાછો સાવું મારવા દઉં અને કોઈ વાંધો કોઈ વાંદીડો બની જાય અને કોઈ રાવા જાગી જાય અને મારી વસ્તીમાં તો થપાટનો ઘા કરી જાય અને બેટા જો જાવાનો ઘા કરવા દઉં તે મને ભીમડીની દિલમાં જલમલી દિલના કાજેલો કોઈ થઈ જાય